આના પહેલાના વિડીયોમાં આપણે આ બ્લાઉઝનું કટિંગ કેમ કરવું નેટના બ્લાઉઝનું એ જોઈ લીધેલું છે. તો હવે આજના વિડીયોમાં આપણે આની આમ તો સિલાઈ પણ આખી સિલાઈ નહીં પણ મેન વસ્તુ આની જે છે ગળું બનાવવાનું કે ગળા પહોળા હોય તો આને કઈ રીતે બનાવવું કટિંગ તો જોઈ લીધેલું છે. તો આના ગળા કેમ બનાવવા એ જોશું અને પછી એની પાછ છેલ્લે આ બાંયમાં પણ જોઈન્ટ છે તો એ તો વધારે પડતા લોકોને આવડતું હશે પણ જેને સમજ ના પડે તો એના માટે આપણે છેલ્લે બાંય પણ બનાવશું. તો સૌથી આમ તો પહેલાં બાંય બનાવી લેવી જોઈએ પણ નેટનું કાપડ ક્યાંય યુઝ કરવાનું હોય તો એ યુઝ કરતાં પહેલાં બાંયમાં જોઈન્ટ લગાવી લેવાના પણ આમાં આપણે નેટનું કાપડ ક્યાંય યુઝ કરવાનું નથી એટલે બાંય પછી બનાવશું તો ચાલશે. નહીં તો ઘણીવાર શું થાય કે બ્લાઉઝ બનાવતા આપણે ભૂલી જવાય કે ભાઈ બાંયમાં જોઈન્ટ છે અને આપણે કટિંગ કરી નાખીએ તો પછી પ્રોબ્લેમ થાય એટલા માટે, બાકી બીજો કોઈ રીઝન નથી. તો આપણે આના મેન ગળા કેમ બનાવવાના એ જ જોશું અને બાંયમાં જોઈન્ટ કેમ લગાવવાય. તો જોઈએ, આ આગળનો ભાગ છે તો પહેલાં પાછળના ભાગમાં ગળું બનાવી લઈએ. તો ગળું બનાવવા માટે શું કરવાનું, આ પહેલાં તો વર્ક છે જે ગળાનું એ બંને મળવા જોઈએ. આ બંને ભેગા રાખી અને જો એક સિલાઈ એવું હોય ને તો લગાવી લેવાની થોડી આવી રીતે, એટલે આ આગળ પાછળ ખસે નહીં કપડું. હવે આમાં આપણે વધારે પડતું આ જે માર્કિંગ છે મારું એ કટિંગ કરવાનું હોય છે કે અહીંયાથી આપણે કટિંગ કરવાનું છે પણ આ વખતે કટિંગ કરવાનું નથી, આ વખતે સિલાઈ લગાવવાનું માર્કિંગ છે. કટિંગ અહીંયાથી થશે, બાકી વધારે પડતું જ્યારે આ માર્કિંગ મારે હોય કરેલું તો અહીંયા કટિંગ હોય અને આગળ સિલાઈ હોય પણ આમાં એવી રીતે નથી, આમાં ત્યાંથી જ સિલાઈ આવશે. એટલે આ સિલાઈ આપણું જે ગળું છે ત્યાંથી આવશે આમાં. તો આટલો ભાગ વધારે છે નેટનો આમાં, તો જેટલો ભાગ વધારે હોય એટલો આવી રીતે અસ્તર રાખી અને એક આમ ક્રોસમાં સિલાઈ થોડી લગાવી લેવાની. આ બહુ વધારે પણ ક્રોસમાં સિલાઈ ના આવવી જોઈએ, બહુ વધારે સિલાઈ આવશે તો પણ પછી નહીં બેસે નહીં બરાબર નીચેથી, એટલા માટે. તો જો આ આપણું આટલું આવી રીતે સાંકડું પણ અહીંયાથી આ થોડું શું કહેવાય આવી રીતના ઊંચકાઈ જાય છે તો એને આપણે બરાબર કરવાનું સિલાઈ કરતી વખતે. હવે આમાં બે રીતે ગળા બનાવી શકાય, એક તો પલટાવીને અને બાકી આપણે નોર્મલ કરીએ છીએ એમ. તો આમાં આપણે પલટાવીને જ કરશું તો વધારે સારું, પણ નેટમાં દેખાશે બહાર પણ વર્ક છે એટલે લગભગ નહીં દેખાય, ચાલશે. તો આ જે ભાગ છે નેટનો એ સીધો રાખવાનો ને એના પર આપણે આ પાછળનો ભાગ ઉલટો રાખવાનો અને આ જે મિડલનો ભાગ છે જ્યાં આપણે સિલાઈ લગાવેલી છે આ મેન કાપડમાં એ મિડલ છે. તો આ વચ્ચેનો ભાગ આપણે આમાં પ્રેસ લગાવેલો છે અસ્તરમાં, તો બંનેમાં એક સિલાઈ લગાવી લેવાની વચ્ચે મિડલમાં. જ્યાં સુધી ગળું છે ત્યાં સુધી સિલાઈ લગાવવાની, બહુ નીચે સુધી, કેમ કે આપણે ગળું બનાવવાનું છે તો ગળા સુધી જ સિલાઈ લગાવવાની, એનાથી વધારે નીચે નહીં લગાવવાની. અને પછી આપણે આ જે ગળું છે ત્યાંથી પલટાવવા માટે એક સિલાઈ લગાવવાની, પણ આ બાજુથી કદાચ દેખાય નહીં તો આવી રીતે ઉલટું કરી દેવાનું. નેટ આપણી સાઈડ રાખવાની, તો નેટ ઉપર હશે તો ચોખ્ખું દેખાશે કે ક્યાં વર્ક છે. તો વર્કની થોડી બાજુમાં સિલાઈ લગાવવાની, જો આવી રીતે આખા ગળામાં આવી રીતના સિલાઈ લગાવી દેવાની ગોળમાં. અને જો વર્કમાં પેલું લાગે તો થોડી ચાંપ ઊંચી કરી શકીએ આપણે, વર્કવાળા ગળા કે એવું કંઈ હોય તો થોડી ચાંપને ઊંચી કરવી પડે ઘણી જગ્યાએ, કે આગળ મશીન જતું ના હોય અથવા વર્ક બહુ વધારે હોય તો. અને ખાલી એમ્બ્રોઇડરી જ છે આમાં એટલે બહુ કંઈ એવી પ્રોબ્લેમ નહીં આવે. અથવા આ પગ એક છે જે મશીનનો ફૂટ કહેવાય છે, એ આ વર્કની ઉપર એક રાખીએ તો પણ વાંધો ના આવે. વર્કની ઉપર નહીં આવતો હોય ફૂટ તો કદાચ સિલાઈ આમ તેમ આવશે, સિલાઈ બરાબર ઘણીવાર નેટમાં આવતી ના હોય મશીનમાં, તો મશીનમાં પ્રોબ્લેમ હોય. તો જો ફૂટ ઉપર રાખેલો હતો એટલે અહીંયા નજીકથી સિલાઈ આવેલી છે, અહીંયા થોડી દૂર સિલાઈ આવેલી છે. તો એવું લાગે કે થોડી દૂર સિલાઈ છે તો એક સિલાઈ થોડી જેટલામાં દૂર આવેલી હોય એટલામાં ફરીથી એક લગાવી દેવાની, પણ આમ તો પલટાવી નાખશું આપણે પછી કંઈ પ્રોબ્લેમ નહીં આવે. તો આવી રીતના અને જે વધારાનું કાપડ છે આનું એને કટિંગ કરી દેવાનું આવી રીતે. બસ આમાં કંઈ અઘરી વસ્તુ નથી, આ સહેલું જ હતું. આવી રીતના ગળું બની જાય. જો આમ આગળનું પણ હમણાં આપણે કરીને જોશું કઈ રીતે કરવું.
તો વધારે પોળા ગળા આપેલા હોય એમાં આવી રીતે ટક્સનો યુઝ કરવાનો, એટલે સાંકડું થઈ જાય. તો આવી રીતે જ્યાં ગોળાઈ હોય ત્યાં પછી કટ લગાવી દેવાના. આખું ગળું બનાવીને હું બતાવું. કટ લાગી જાય એટલે અસ્તરનો જે ભાગ છે એના પર એક કિનારીની સિલાઈ લગાવી દેવાની, જેથી કરીને સારું એકદમ બેસી જશે આપણે જ્યારે પલટી કરશું ત્યારે. નહીં તો પલટી નહીં, પેલું શું કહેવાય, આવી સિલાઈ લગાવ્યા વગર જો પલટી કરશું આપણે તો ઘણી વખત શું થતું હોય કે બહારની સાઈડ અસ્તરનું કાપડ આપણને દેખાતું હોય કે સિલાઈ લગાવતી વખતે બહાર આવી જતું હોય, તો આનાથી એ નહીં થાય. હવે આપણે આ વર્કની એકદમ બાજુમાં આ સાઈડ એક સિલાઈ લગાવી દેવાની, જે દેખાય નહીં એવી રીતે, એટલે આ એકદમ બેસી જશે. અને આમાં પેલું બહુ કંઈ દેખાશે નહીં, જે આપણે પલટી કરેલું છે અસ્તરનું કાપડ કે એટલું બધું કંઈ ખાસ દેખાશે નહીં. તો આવી રીતના ધીમે ધીમે લગાવવાની, બહુ સ્પીડમાં લગાવવા નહીં જવાની, નહીં તો બરાબર નહીં બી આવે એવું બી બની શકે. અને મિડલનું આમાં ખાસ ધ્યાન રાખવાનું, વચ્ચેનો ભાગ, કેમ કે વર્ક હોય એટલે આમ તેમ વર્ક જવું ન જોઈએ, બંને બાજુ સરખું વર્ક આવી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે. તો આ એક ગળું પાછળનું બની ગયું છે. હવે આમાં શું કરવાનું, આને આવી રીતે થાપી દેવાનું, એટલે મતલબ અસ્તરની સાથે જોઈન્ટ કરી દેવાનું. અને પછી આજુબાજુમાં જે નેટ વધે એને તો આપણે ખબર જ છે, અસ્તરના માપથી કટિંગ કરી દેવાની. પણ અહીંયાથી આ ઉપર ફૂગો ના પડે એનું ધ્યાન રાખવાનું. એના માટે આપણે નીચેથી થોડું ખેંચીને રાખવાનું કાપડ, અને સાઈડમાંથી પણ જોઈ લેવાનું કે કઈ રીતે બેસે છે બરાબર. જેવી રીતે સરસ બેસતું હોય એવી રીતે બેસાડી દેવાનું. અથવા અહીંયા જે વર્ક છે વચ્ચેની સાઈડ, ત્યાં એક પહેલાં સિલાઈ લગાવી લેવાની, એટલે આ વર્ક વચ્ચે જ આવે, આગા પાછું ના થાય. જો આ હું કરીને બતાવું હમણાં. ત્યાં કાચી સિલાઈ લગાવવાની, મતલબ બ્લાઉઝ બની જાય એટલે પછી આ સિલાઈ ખોલી નાખવાની, જે આ વચ્ચે અત્યારે લગાવીએ છીએ કાચી સિલાઈ, કે વર્ક આઘા પાછું ના થઈ જાય એના માટે ખાસ આ સિલાઈ લગાવવાની. વર્ક એકદમ વચ્ચે જ આવે અને બંને સાઈડ બરાબર આવે એના માટે. તો આ સિલાઈ લગાવેલી અત્યારે છે એ બની જાય બ્લાઉઝ, પછી ખોલી નાખવાની બસ. અને આ નેટ છે એટલે નેટમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે, સારું જ બેસી જાય. બીજું કાપડ હોય તો ઘણામાં બેસવાની, આ કપડું થોડું બેસવાની પ્રોબ્લેમ કરે, બરાબર બેસે નહીં. હવે આમાં આપણે ટક્સના માર્કિંગ પણ નથી લગાવેલા, તો ટક્સ કેમ લગાવવા એ બી જોઈ લેશું. તો આ પાછળનો ભાગ આપણો રેડી થઈ ગયો. આવી રીતે બસ સિલાઈ લગાવી લેવાની ચારે તરફ. હવે આના પછી હવે આગળનો ભાગ કરીને બતાવું, અને એના પછી આપણે ટક્સ કેમ લગાવવા એ પણ જોઈ લઈએ. તો જુઓ, આ પાછળનો ભાગ આપણો રેડી થઈ ગયો. હવે આમાં ટક્સ લગાવવા માટે આને બેવડું વાળી અને જોઈ લેવાનું. હવે અહીંયા ટક્સ લગાવશું તો આનું વર્ક દબાશે નહીં, તો આપણે અંદાજે આટલે ટક્સના માર્કિંગ કરી લઈએ. અને બંને સાઈડ ત્યાં જ ટક્સ, મતલબ ટક્સ આપણે ગુજરાતીમાં તો કહીએ, બાકી હિન્દીમાં દાંટ પણ લગભગ કહે છે. અને આ નેટનું કાપડ પણ સિલાઈમાં આવી જાય એ ખાસ જોવાનું, નેટ નીકળી ના જવી જોઈએ આવી રીતે. અને બીજી સાઈડ પણ એ ટક્સ લઈ લેવાનો, આપણે લગાવવાનો છે. તો આ પાછળનો ભાગ રેડી થઈ ગયો છે. આવી જ રીતે આગળનો ભાગ એ રેડી કરવાનો છે. તો આગળનો ભાગ પણ આપણે જોઈ લઈએ. આગળના ગળામાં પણ એવી જ રીતે આ વર્ક પહેલાં એકની ઉપર એક આવે એવી રીતે મેળવી લેવાનું, અને એક અહીંયા કાચી સિલાઈ જરા લગાવી લઈએ એટલે આ કપડું હલે નહીં, એકદમ બેસી જાય. અને પાછળ જેમ કરેલું છે એવી જ રીતે સેમ ગળું આમાં બનાવવાનું છે, આમાં કંઈ અલગ કરવાનું નથી. એટલે એવી રીતે ગળું બનાવી લઈએ આપણે. જો આમાં પણ આટલું વધારે છે તો આટલો ટક્સ લગાવી દેવાનો આવી રીતે આમ ક્રોસમાં. અને વચ્ચેની સાઈડ સિલાઈ લગાવી અને બનાવી લેવાનું ગળું. તો આગળનું ગળું પાછળનું બનાવેલું છે એમ જ બનાવવાનું છે, અને પછી થાપી લેવાનું. તો એ સમજાઈ ગયું હશે આપને. એના પછી આમાં આગળ ટક્સ કેમ લેવાય હું આટલું કરીને પછી બતાવું. તો આ આગળનો ભાગ પણ બનીને રેડી થઈ ગયો છે, ગળું અને સાઈડમાંથી જેમ પાછળનું કરેલું એમ જ સેમ કરેલું છે. આમાં પણ જે ટક્સ લગાવવાના છે એ આ વર્કની વચ્ચે લગાવવાના છે. તો આમ તો આમાં ટક્સ પોઈન્ટનું માર્કિંગ કરવું પડે, પણ આમાં નહીં થાય કારણ કે વર્ક આટલે સુધી છે. તો
જ્યાં વર્ક આવે છે ત્યાં સુધી જ આપણે ટક્સ લગાવવાના રહેશે. તો અહીંયા આપણે આ મિડલનું માર્કિંગ કરી દઈએ આમ, એટલે અહીંયા સુધી આપણે ટક્સ લગાવી શકશું આમાં, જ્યાં સુધી વર્ક છે ત્યાં સુધી. તો વર્કવાળું બ્લાઉઝ હોય તો આવી રીતે ટક્સ લગાવવાના. એક લગાવીને બતાવું. અને આમાં આપણે હાથ થોડો આગળનો ટક્સ વધારે લેવાનો છે, કપડું વધારે રાખેલું હતું એટલે અંદર દબાણ વધારે રાખવાનું. અને આટલે સુધી લગભગ મેં આંગળી રાખેલી છે ત્યાં સુધી વર્ક છે, તો ત્યાં સુધી આપણે કરીને જોઈ લઈએ. એટલે હા, બરાબર આવ્યું આટલે સુધી. તો બીજી બાજુ પણ એવી જ રીતે એટલો લાંબો ટક્સ લગાવી દેવાનો. તો આગળ પાછળના ભાગ આમ તો રેડી થઈ ગયા છે. હવે આમાં ઘણા લોકોને શું હોય કે ગળા બની જાય પછી શોલ્ડર કેમ જોઈન્ટ કરવા એની બી કન્ફ્યુઝન હોય. વધારે પડતા લોકોને તો આવડતું જ હોય, જે દરજી કામ કરતા હોય ટેલરિંગનું પણ શીખતા હોય એ લોકોને પ્રોબ્લેમ ઘણી વખત આવે કે ભાઈ બેયમાં ગળા તો બની જાય પછી શોલ્ડર કેમ જોઈન્ટ કરવા. તો આના શોલ્ડર જોઈન્ટ કરીને પણ બતાવી દઉં. તો આ ટક્સ આગળ પાછળના ભાગ આમ તો રેડી થઈ ગયા છે. અને આમાં પ્રિન્સેસ કટ ટાઈપનો લુક પણ આવી ગયો છે. આપણે અહીંયા ટક્સ લગાવ્યો અને આ બાજુ આમ ગોળાઈ છે તો એવો લુક પણ આવે છે પ્રિન્સેસ કટ ટાઈપનો. તો હવે આ વચ્ચેની આપણે જે સિલાઈ ખોલેલી એનું કંઈ હવે લગાવેલી એનું કંઈ કામ નથી, તો એને ખોલી અને કાઢી નાખવાની. હવે આપણે આને શું કહેવાય, આવી રીતે આ ઉલટું રાખવાનું ગમે તે એક ભાગ, અને એની ઉપર આ એક ભાગ સીધો રાખવાનો. હવે આ ગળા બાજુથી બની ગયેલા છે એટલે ગળા બાજુથી બંને કપડાં બરાબર રાખવાના. શોલ્ડર સાઈડથી ઓછા વધુ કપડું થાય તો એને આપણે શોલ્ડર જોઈન્ટ થઈ જાય પછી કટિંગ કરી નાખશું જો આવી રીતે. અને એક સિલાઈ કવર કરવા માટે એકદમ કિનારી ઉપર મારવાની, બહુ સિલાઈમાં કપડું દબાવવું નહીં, એટલે કવર પણ થઈ જશે આપણા શોલ્ડર. તો આવી રીતના બંને બાજુ સિલાઈ લગાવી દેવાની. અને કવર કેમ કરવા એ બી જોઈ લઈએ, અને આ શોલ્ડરનું આખું કામ જ જોઈ લઈએ આપણે. એના પછી બાંય કેમ બનાવી એ જોઈ લેશું. તો પછી બાંય બની જાય પછી આમાં કંઈ છે નહીં, બાંય લગાવી અને સાઈડ ફિટિંગ કરી દેવાનું. તો સાઈડ ફિટિંગ અને બાંય લગાવવાના એ બધા વિડીયો તો છે જ આપણા, ને બધાને આવડતું પણ હશે. મેન આ ગળાની પ્રોબ્લેમ કેમ સોલ્વ કરવી એના માટે વિડીયો હતો. તો આવી રીતે જો આમ પલટી કરી અને સિલાઈ લગાવી દેવાની એટલે આ શોલ્ડર જોઈન્ટ થઈ જશે. અને આ જોઈન્ટ થઈ જાય એટલે આમાં ડબલ સિલાઈ લગાવી દેવાની. અને ડબલ સિલાઈ લાગી જાય પછી એક થોડું બહારથી ટાંકા લગાવી દેવાના, જેથી કરીને આ જોઈન્ટ બહારની સાઈડ ના આવે. આવી રીતે અહીંયા વધારે ઓછું જરા થયું હોય શોલ્ડરમાં તો એને કાપી અને બરાબર કરી લેવાનું. હવે આને સીધું કરી અને પાછળનો ભાગ જે હોય, પહેલી સાઈડ પાછળનો ભાગ છે તો એ સાઈડ આ જોઈન્ટ લઈ જવાનો, આપણે જે જોઈન્ટ કરેલો છે શોલ્ડરને. અને આપણે જે અહીંયા સિલાઈ લગાવેલી છે ત્યાં જ ટાંકા લગાવવાના. અને આ જે દોરા કોઈ નીકળતા હોય અહીંયાથી તો એને કાપી નાખવાના અને વ્યવસ્થિત કરી નાખવાના. અને આ કપડું આવી રીતે નીચેનું બહાર ના આવે એનું ધ્યાન રાખવાનું. અંદર લઈ લેવાનું, અંદર રાખી અને અહીંયા ટાંકા લગાવી દેવાના બંને સાઈડ, એટલે શોલ્ડર એકદમ ફિક્સ થઈ જશે, એનો જોઈન્ટ બહાર નહીં આવે મતલબ. એટલે આ થઈ ગયું આપણું એકદમ કામ પાકું. તો આ ગળાનું કામ થઈ ગયું. હવે સ્લીવ્સ કેમ બનાવી એ પણ જોઈ લઈએ. આમાં બીજી સાઈડ પણ એવી જ રીતે ટાંકા લગાવી લેવાના. તો ચાલો હવે સ્લીવ્સ કેમ બનાવવી એ જોઈએ. અને આ શોલ્ડરમાં જો કદાચ ઓછા વધુ કોઈ થયા હોય અહીંયાથી તો કાપીને બરાબર કરી લેવાના, બંને સાઈડથી જોઈ લેવાનું આવી રીતે. તો આ થઈ ગયું. ચાલો હવે બાંય કેમ બનાવી એ જોઈ લઈએ. તો આ આપણી બાંયનું કપડું છે. તો આમાંથી હવે એક બાંય આપણે કરીને હું બતાવું એવી જ રીતે બીજી બાંય બનાવી લેવાની. અને આપણે આ પેપર કટિંગ કરેલું હતું એ પેપર છે. તો સૌથી પહેલાં તો આ બાંયને જે બાંય બનાવવી હોય એમાં પેપર ઉપર રાખીને જોઈ લેવાની કે કઈ બાજુથી બરાબર આવે છે. આ બાજુ જ બરાબર છે. તો આમાં પેલું એ જોવાનું કે નાનો જોઈન્ટ કઈ બાજુ છે ને મોટો જોઈન્ટ કઈ બાજુ છે. તો નાનો જોઈન્ટ આ સાઈડ છે તો નાનો જોઈન્ટ પહેલાં નહીં લગાવવાનો, પહેલાં મોટો જોઈન્ટ આ સાઈડ આવે છે તો મોટો જોઈન્ટ લગાવવાનો. અને આપણી પાસે આ કાપડ છે તો આ કાપડ જોઈ લેવાનું આમાં આવી જશે કે નહીં. તો આ જોઈન્ટ આમાં આવી જશે. એવી જ રીતે બીજી બાજુ પણ જોવું હોય તો જોઈ લેવાનું કે આમાં આપણી પાસે આટલું નાનું નાનું કપડું છે તો એમાંથી થઈ જશે કે નહીં. તો ઓછા કાપડમાંથી થઈ જતી હોય બાય તો ઓછા કાપડમાં બી કરી લેવાની. તો સૌથી પહેલાં આપણે આ મોટો જોઈન્ટ છે એ સાઈડ જોઈન્ટ લગાવી લઈએ આવી રીતે.
સિલાઈ લગાવવાની. અને આમાં બહુ કાપડ કોઈ પણ ખેંચવાનું નહીં, અથવા બહુ ઢીલું મૂકશો તો વાંધો નહીં, પણ ખેંચવાનું નહીં. અને કદાચ આમાં દોરો ખેંચાઈ જશે, ઘણા મશીન એવા હશે એમાં, તો આવી રીતે ખેંચશો તો તૂટી જશે. તો એક વખત એમ દોરો તોડી લેવાનો અને પાછું ફરીથી બીજી વખત સિલાઈ લગાવવાની. એટલે બીજી વખત સિલાઈ લગાવશો એટલે એ દોરો નહીં તૂટે. પછી આમાં શું કરવાનું, બાકી ડબલ સિલાઈ તો આમ પણ લગાવવાની જ હોય. અને ત્રીજી સિલાઈ એક અહીંયા કિનારી ઉપર લગાવી દેવાની, જેથી કરીને આ નેટ એકદમ સરસ રીતે બેસી જાય. તો આ 3 સિલાઈ લાગી ગઈ. પછી નેટ ક્યાંયથી ઓછા વધુ થયું હોય, આડી ત્રાંસી હોય, તો એને કાપી અને સીધી કરી લેવાની. એટલે આ એક બાજુનો જોઈન્ટ થઈ જશે, જો આવી રીતના. હવે આ વધારાનું જે બીજું કાપડ છે અને અત્યારે આપણે કટિંગ કરી નાખીએ અહીંયાથી અને આ સાઈડમાંથી પણ. અત્યારે આમાં કાપડ ઓછું હોય એટલે જ્યાંથી જોઈન્ટનું કપડું નીકળતું હોય ત્યાંથી આડો ઊભો જોઈન્ટ લગાવી દેવાનો, કાપડ ભલે જે હોય. પછી અહીંયાથી પણ આ જોઈ લેવાનું ક્યાં સુધીનો જોઈન્ટ છે, તો ત્યાં સુધીનું કપડું આપણે કટિંગ કરી લેવાનું અને આમાં જોઈન્ટ લગાવી દેવાનો. અહીંયાથી પહેલી સાઈડ લગાવેલો છે એવી જ રીતે સેમ લગાવવાનો. આ કપડું અહીંયા તો જોઈન્ટ ઓછો છે એટલે ઓછું કાપડ છે તો પણ ચાલશે. તો આવી રીતના બસ બંને સાઈડ પહેલાં જોઈન્ટ લગાવી લેવાના. જો આ બંને સાઈડ જોઈન્ટ લાગી જાય એટલે જરૂર લાગે તો આમાં એક પ્રેસ લગાવી લેવાની, અથવા આવી રીતે નખથી જોઈન્ટ બેસાડી દેવાનો. જો બેસી જાય તો ઠીક છે, ના બેસે તો પછી પ્રેસ લગાવવી ફરજિયાત છે આમાં. તો આ નેટ છે એટલે બેસી જાય. ને પ્રેસ લગાવવામાં ધ્યાન રાખવાનું કે નેટ બળી ના જાય, નેટમાં બહુ પ્રેસ ગરમ નહીં કરવાની. તો આવી રીતના હવે આને આપણે રાખી દેવાનું કાપડ પર, પેપર કટિંગ જે કરેલું છે એને. અને બસ આના માપ પ્રમાણે આપણે આ કટિંગ કરી લેવાની બાય. તો જો આ બંને સ્લીવ્સમાં જોઈન્ટ લાગી ગયેલા છે એટલે એકની ઉપર એક સ્લીવ્સ રાખેલી છે. તો આવી રીતે બાય રાખી ને નેટનું કાપડ હોય ને વર્ક હોય એટલે એમાં થોડું ઘણું શું કહેવાય, ખેંચાઈ ગયેલું હોય કાપડ, તો અહીંથી જો આવી રીતે થાય છે તો એ થોડું ઘણું ચાલશે આમાં. બાય લગાવતી વખતે ખાલી ધ્યાન રાખવાનું કે આની ગોળાઈ જે છે એ બરાબર આવી જવી જોઈએ. તો આ પાછળનો ભાગ છે, આ બાજુ આગળનો ભાગ છે, અને આ મિડલ એક ખાસ ધ્યાન રાખવાનું, વચ્ચેનો ભાગ છે જે વર્કવાળો એ વચ્ચે આવવો જોઈએ બસ. અને આવી રીતે રાખી અને પછી આજુબાજુમાંથી કટિંગ કરી નાખવાનું. આપણે આના ઉપર કંઈક વજન રાખી દઈએ એટલા માટે આ હલે નહીં. આ એક નેટમાં ગોઠવવું બી થોડું અઘરું છે, કેમ કે હલી જાય છે બહુ. જરાક પણ પેપર આમ તેમ થાય તો પાછી ફરીથી ગોઠવવું પડશે. એના કરતાં આવી રીતે આ પેપરના માપથી કાપી નાખવાની, સ્લીવ્સ કટિંગ કરી લેવાની મતલબ. અને અહીંયા નીચેથી જે વાળવાનું છે નિશાન, ત્યાં નેટમાં પણ લગાવી દેવાનું અને બીજી સાઈડ પણ આમાં કટિંગ કરી દેવાનું આના માપથી. અને નીચે પણ એક્સ્ટ્રા કાપડ બહુ છે તો વાળવા માટે, તો આ નીચેનું પણ કટિંગ કરી નાખવાનું. આપણે વાળવા પૂરતું 1 ઇંચ રાખવાનું, 1 થી 1.25 ઇંચ. બાકી બીજું બધું કટિંગ કરી દેવાનું. બહુ વધારે વાળવામાં પણ નહીં રાખવાનું, નહીં તો બહાર દેખાશે આમાં. અને ઉપરથી આવી રીતે આ બાઈ એકદમ સરસ રીતે કટિંગ થઈ ગઈ. હવે આને નીચેથી આમ ખાલી વાળી દેવાની, સિમ્પલ જેમ વાળીએ તેમ આવી રીતે. એટલે આ બાઈ બનીને રેડી થઈ જશે. અને પછી બસ આ ખાલી આપણે જે બ્લાઉઝ બનાવેલું છે એમાં જોઈન્ટ કરીને લગાવી દેવાનું, એટલે આપણું આ બ્લાઉઝ રેડી થઈ જશે. અને સાઈડમાં ચેન લગાવી દેવાની. સાઈડમાં ચેનનો પણ વિડીયો છે આપણો, તો કેવી રીતે લગાવવું એમ. તો આ બધું આપણે ગળા અને બાઈ બધું રેડી થઈ ગયેલું છે. તો મેન તો આમાં ગળા કેમ બનાવવા એ જ હતું, એટલે મેં બતાવી દીધું. અને બાઈ પણ કેમ લગાવવી, શોલ્ડર કેમ જોઈન્ટ કરવા એ બતાવી દીધું. હવે આમાં સિમ્પલ રીતે આપણે નોર્મલ બ્લાઉઝમાં જેમ બાઈ લગાવીને સાઈડ ફિટિંગ કરીએ એવી જ રીતે આમાં ફિટિંગ કરી દેવાનું. તો આ બનીને રેડી છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એમને કમેન્ટમાં જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.